ऊंची तुझ सुंदर जात, जय जय गरवी गुजरात। सहाय माँ हमेशा साक्षात, जय जय गरवी गुजरात। रोज करिए एक नवी शुरुआत, जय जय गरवी गुजरात। आनी साथे बद्दा मौजिला गुजराती दर्शक मित्रों नु हूँ यशवी शाह हार्दिक स्वागत करूँ छू गोपाल नमकीन प्रेजेंट्स अब तक डिलिशियस दस्थाड मा पावर्ड बाय बायो क्लीनर वेन्यू पार्टनर फिनिक्स रिसोर्ट राजकोट। अब तक डिलिशियस रसथाड जेवा अवनवीन शोज जोता रहेवा माटे लाइक शेर अने सब्सक्राइब करो अब तक मीडिया ना फेसबुक यूट्यूब अने इंस्टाग्राम पेज पर। अपना वेन्यू पार्टनर फिनिक्स रिसोर्ट नी आपणे ज्यारे बात करिए तो अहींया वर्ल्ड क्लास एमिनिटीज छे, जेम के स्विमिंग पूल छे, पार्टी लॉन्स छे, 20+ रूम्स छे, बैंक्वेट छे, चिल्ड्रन प्ले एरिया छे, लाइव किचन छे अने मल्टी क्यूजीन रेस्टोरेंट एंड मेनी मोर। मल्टी क्यूजीन रेस्टोरेंट ना टॉप कैडर मल्टी क्यूजीन एक्सपर्ट एक्जीक्यूटिव शेफ भगत सिंह आज आपणी साथे छे, जे आपणे एक अवनवी वानगी शीखवाडशे। तो जी रीते मैं जणाव्युं के मल्टी क्यूजीन एक्सपर्ट शेफ आज आपणी साथे छे, जेने 15 ईयर्स सुधीनो एक्सपीरियंस छे आज प्रोफेशननी अंदर। तो चालो जाणीए एमनी पासेथी के आ सिच्युएशननी अंदर आपणा रसोड़ामां आपणा किचननी अंदर हाइजीन मेंटेन करवुं ते इम्पोर्टंट छे, ते आपणने बधाने खबर छे, पण ए हाइजीन आपणे केवी रीते मेंटेन करी शकीए ते चालो जाणीए शेफ पासेथी। शेफ, अभी की जो सिचुएशन चल रही है, सिचुएशन के अंदर हमारे दर्शक मित्रों को अगर किचन के अंदर हाइजीन मेंटेन करनी है तो वो कैसे कर सकते हैं? जी, सबसे पहले तो आजकल जो अपना ये कोरोना का वो चल रहा है इफेक्ट, उसमें हमको क्या करना चाहिए, सबसे पहले जो सब्जियां आती है अपनी मार्केट से, सबसे पहले उनको वॉश करना चाहिए। वॉश करने के बाद उनको फिर अपने को अच्छे से सुखा लेने का और फिर उसको अपने यूज़ करेंगे। ओके, जर्म्स जी छे कोरोना वायरस ना ते मोस्टली बार थी आवाना चांसेस वधारे होय छे, एटले बार थी आपणे जी वेजिटेबल्स फ्रूट्स लावीए तेने प्रॉपरली वॉश करवू खूब ज जरूरी छे। तो जी रीते मैं जणाव्युं के शेफ आपणे एक अवनवीन रेसिपी आजे शीखवाडवाना छे, तो चालो जाणीए शेफ पासेथी के आजे कई अवनवीन रेसिपी ते लाव्या छे आपणी माटे। शेफ, आज आप हमारे दर्शक मित्रों के लिए कौन सी नई रेसिपी लाए हैं? आज हम बनाएंगे स्पाइसी स्पेनिश चीज बॉल। परफेक्ट, तो आज नी जी आपणी रेसिपी छे स्पाइसी स्पिनच चीज बॉल्स। आजी नाम छे एमां ज तमे जोई शको छो के अलग अलग कॉम्बिनेशन छे, स्पिनच पालक लोकोने एटली बधी भावती नथी होती ने एटले आपणे अवॉइड करता होय छे आपणा कुकिंग नी अंदर, पण तेनुं कॉम्बिनेशन चीज साथे करीने शेफ एक डिलिशियस रेसिपी आज आपणी माटे बनावाना छे। शेफ, आज की जो रेसिपी है स्पाइसी स्पिनच चीज बॉल्स, ते बनावा माटे आपणे केटला कौन कौन से इन्ग्रीडियंट्स चाहिए? इसके लिए सबसे पहले हमको चाहिए चीज़, आप कोई सा भी चीज़ यूज़ कर सकते हैं, प्रोसेस चीज़ हो गया, अमूल चीज़ हो गया, कोई सा भी चीज़। दूसरा अपना पालक, चिली फ्लेक्स, ऑरिगेनो, पालक पेस्ट, ब्लैक पेपर पाउडर, सॉल्ट, वाइट पेपर पाउडर, फिर एरोमेटिक पाउडर और पेस्टो सॉस और सॉल्ट। परफेक्ट, तो जी આજની આપણી રેસિપી છે તે તમે જોઈ શકો છો કે બહુ જ બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સ સાથે તૈયાર થઈ જશે। રેસિપીના મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ તેના નામની અંદર જ છે, અહીંયા આપણે ચીઝ યુઝ કરી લીધું છે, પાલકની પેસ્ટ લીધી છે, અહીંયા સ્પાઇસીનેસ એડ કરવા માટે અહીંયા આપણે એરોમેટ પાવડર છે, ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે, કાળી મરીનો ભૂકો છે, આ બધી વસ્તુ યુઝ કરશે। શેફ, યહાં પે હમને જો સ્પિનચ કી પેસ્ટ લી હૈ વો બોઇલ્ડ સ્પિનચ પેસ્ટ લી હૈ યા રોલ? बॉइल्ड स्पिनच, तो इसको बॉइल कैसे करना है एग्जैक्टली? इसको सबसे पहले हमको पहले पालक को धो लेंगे हम अच्छे से, वॉश कर लेंगे। वॉश करने के बाद अपने को थोड़ा एक पैन में गर्म पानी लेंगे। गर्म पानी करने के बाद वॉश पालक उसमें डाल देंगे और उसको हल्का ब्लांच करेंगे, ज़्यादा से ज़्यादा 1 से 2 मिनट तक ब्लांच करेंगे, उसको ओवर कुक नहीं करेंगे। ओवर कुक करेंगे तो अपने को काला पड़ सकता है और ख़राब हो सकता है, इसलिए हम उसको ब्लांच करेंगे। ब्लांच करने के बाद उसको हम ठंडे पानी में उसको ठंडा कर देंगे। परफेक्ट, तो आपणी जी पालक छे तेने आपणे बहु वधारे बाफवानी नथी, एने आपणे पार बॉइल ज करशुं। उकाळेला पाणीनी अंदर तेने आपणे 1 થી 2 મિનિટ સુધી રાખવાનું રહેશે અને તેને આપણે ખાલી પાર બોઇલ કરવાનું રહેશે। વધારે આપણે તેને બોઇલ કરશું તો એની જે ગ્રીનનેસ છે, એનો જે કલર છે, તે ક્યાંક ખોવાઈ જઈ શકે છે। શેફ, આજ કી જો અમારી રેસિપી હે ઉસકે લિયે સબસે પહેલે હમે ક્યા કરના હોગા? सबसे पहले हमको यहाँ पे अपने चीज़ लेना है, उसको हमको ग्रेट करना है, जो मैंने पहले से करके रखा हुआ है यहाँ पे। चीज़ ग्रेट करके रखेंगे, फिर अब उसके बाद हम यहाँ पे इसको बनाने के लिए सबसे पहले चीज़ ग्रेट किया, उसके बाद इसमें हम डालेंगे
थोड़ा सा चिल्ली फ्लेक्स। સૌથી પહેલા અહીંયા પ્રોસેસ ચીઝ લીધું છે, તેને શેફે એકદમ સરસ રીતે ગ્રેટ કરી લીધું છે, ખમણી લીધું છે, તેની અંદર આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું। ઇસમે ડાલેંગે થોડા ચીલી ફ્લેક્સ, ફિર ડાલેંગે થોડા ઓરેગાનો હાફ સ્પૂન, અડધી ચમચી જેટલો ઓરેગાનો છે તે એડ કરવાનો રહેશે। બ્લેક પેપર ડાલેંગે અડધી આધા ચમચ, અડધી ચમચી જેટલો કાળી મરીનો ભૂકો છે તે એડ કરશું। ફિર યે વ્હાઇટ પેપર ડાલેંગે થોડા, સફેદ મરીનો ભૂકો છે તે થોડો એડ કરવાનો રહેશે। और थोड़ा सा स्प्रिंकल करके एरोमेटिक पाउडर ऊपर थी आपने एक चपटी जेटलो एरोमेट पाउडर ऐड कर दे जी। ये मिक्सर हमारा तैयार हो जाएगा। अब इसको हम एक बाउल में ले लेते हैं। चीज नी अंदर आपने बदे जे इंग्रेडिएंट्स ऐड करेला छे तेने आपने एक बाउल नी अंदर ऐड कर ही देशो। अब इसके लिए हमको चाहिए पालक। ये इस पालक को हम क्या करेंगे, थोड़ा सौते कर लेंगे इसमें। पालक ने आपने बाउल के अंदर ऐड करया पहला थोड़ा सौते कर लेशो तेनी माटे, ताकि उसका क्या कच्चापन ना है। राइट, इनो जी रॉ टेस्ट छे, कच्चापन छे, ई आपड़ा टेस्ट आपड़ी फ्लेवर नी अंदर ना आवे तेनी माटे ने आपने थोड़ा सौते कर लेशो। पैन गरम करवा राखशो। इसमें हम थोड़ा हल्का सा ऑयल डालेंगे। पैन ने गरम करवा रखियो छे तेनी ऊपर आपणे थोड़ुं कमतुं तेल ऐड करशुं। तेल गरम थवा देवानुं रहेशे आपणे जी। शेफ, इसमें पालक को अकेले ही सौते करेंगे कि उसके अंदर भी हमें सीजनिंग करना है? थोड़ा हल्का सीजनिंग करेंगे ताकि उसका टेस्ट पालक का बरकरार रहे। ओके, परफेक्ट। अपने पालक ने सौते करवा टाइम में अंदर अपने थोड़ा सीजनिंग पर ऐड कर शु कि नो टेस्ट छेते वधारे सारे रीते इनहेंस થઈ શકે। अब इसमें हम ये पालक डाल देंगे। तेल थोड़ा गरम થાય ત્યાર બાદ पालक जेने अपने पार बॉईલ કરી દીધી છે તે આપણે પેન ની અંદર એડ કરશું। તમે જોઈ શકો છો કે પાલકનો કલર એકદમ સરસ રીતે મેઇન્ટેઇન થઈ ગયો છે। ઇસમાં ચીલી ફ્લેક્સ થોડા સા ડાલેંગે, જ્યાદા નહીં ડાલેંગે, ઓર થોડા સા હલકા સોલ્ટ ડાલેંગે। પાલક ની અંદર આપણે અડધી ચમચી જેટલું ચીલી ફ્લેક્સ, સોલ્ટ કા થોડા ધ્યાન રખના હૈ ક્યોંકિ ચીઝ મે ભી અપને સોલ્ટ હોતા હૈ, ઇસલિયે સોલ્ટ કા થોડા ધ્યાન રખના હૈ, સોલ્ટ જ્યાદા ના હો જાય। ચીલી ફ્લેક્સ એડ કર્યા બાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું પાલકની અંદર। મીઠું આપણે માપ પ્રમાણે જ એડ કરશું કે ચીઝ છે તે પણ ખારું હોય છે એટલે તેનું ખાસ ધ્યાન રાખવાનું। ઓર થોડા સા ઇસમે હમ પાલક કા પેસ્ટ કર લેંગે ગ્રીનિશ કે લે ઉસકા હરે કલર કે લે। એનો કલર વધારે સારી રીતે મેઇન્ટેઇન રહે તેની માટે આપણે એક ચમચી જેટલી પાલક પેસ્ટ છે તે પણ એડ કરશું। शेफ, इसको कितनी देर तक हमें सौते करना है? इसको एक से दो मिनट तक थोड़ा सौते करना है। एक थी बे मिनट जितलो समय लाग से अपनी पालक छे तेने प्रॉपरली सौते था था। अभी तो हो चुका है। अपनी पालक छे ते एकदम सरस सौते थई गई छे। अब इसको हम चीज के अंदर डाल देंगे। બાઉલ ની અંદર જે આપણે મિક્સચર બનાવેલું છે તેની અંદર આપણે જે આ પાલક છે તે એડ કરવાની રહેશે। થોડા इसको हल्का ठंडा होने देंगे, गरम गरम में वो चीज मेल्ट हो जाएगा नहीं तो वहां पे। राइट, इसके लिए पालक છે તેને આપણે એક બાઉલ માં કાઢી લીધી છે અને તેને આપણે થોડીક ઠંડી થવા રાખી દેશું અને આપણી પાલક ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે ચીઝ ના મિક્સચર ની અંદર તેને એડ કરી બધી ઇન્ગ્રેડિયન્ટ્સ ને પ્રોપરલી મિક્સ કરી લેવાનું રહેશે। તો જ્યાં સુધી આપણી પાલક છે તે ઠંડી થઈ રહી છે અને તે મિક્સચર ની અંદર એડ થાશે ત્યાં સુધી આપણે લઈ લઈએ એક નાનકડો વિરામ।
विराम बाद आप सबनु स्वागत छे गोपाल नमकीन प्रेजेंट्स अब तक डिलिशियस रेस्टोरेंट आज आपणे लोको स्पाइसी स्पिनच चीज बॉल्स बनावी रह्या छे जेनी माटे चीज नी अंदर आपणे बधुं सीजनिंग एड कर्युं पालक नी आपणे पेस्ट बनावी लीधी हती तेने आपणे थोड़ीक सोते करी लीधी अने आपणा जे चीज ना मिक्सचर छे तेमां एड करी अने तेने आपणे प्रोपरली मेश करी लीधुं छे मिक्स करी लीधुं छे। शेफ आपणी हमारी रेसिपी के लिए हमें आगे क्या करना होगा? अब आगे हमारा जो ये मिक्सर जो रेडी हुआ है अब हम इस मिक्सर के छोटे छोटे बाउल बनाएंगे। अब हम इस मिक्सर के छोटे छोटे बाउल बनाना शुरू करते हैं। अपनी जी रेसिपी छे स्पाइसी स्पिनच चीज बॉल्स तो हवे जी बॉल्स छे ते आपणे बनावशुं। आपणे एक मिक्सचर तैयार करी लीधुं छे चीज नू पालक नू ए मिक्सचर ना आपणे नाना नाना बॉल्स बनावी देशुं અને તમે જોઈ શકો છો કે મિક્સરનો કલર છે તે એકદમ સરસ ગ્રીન છે કારણ કે આપણી પાલક છે તેને આપણે પાર બોઇલ કરેલી હતી એકદમ સરસ રીતે તેને આપણે કૂક નથી કરી। શેફ બોલ્સ કી સાઇઝ હમ છોટી બડી છોટી બડી વો આપ અપને અપને હિસાબ સે કર સકતે હૈ હમ રાઈટ ઉસમેં એસા કુછ નહીં હૈ કી મતલબ અપને કો બડી સાઇઝ રખની હૈ છોટી સાઇઝ રખની હૈ હમ બેસિકલી હમ હમારા યહી સાઇઝ રહેતા હૈ યહાં પે ઓકે બોલ છે તેની સાઇઝ તમે તમારા ઘર મુજબ કરી શકો છો કે તમને જેવા પસંદ હોય તે રીતે પણ એક બેઝિક આ સાઇઝ છે તે સ્ટાન્ડર્ડ તમે કહી શકો છો। આપણે આપણા મિક્સરના 5 થી 6 આવા બોલ્સ બનાવી લેશું તો આપણે આપણા બધા જે બોલ્સ છે તેને એકદમ સરસ રીતે વાળી લીધા છે જી। શેફ આગે અમારી રેસિપી કે લિયે ક્યા કરના હોગા? अब हमें इनको फ्राई करना होगा। okay. फ्राई करने के लिए सबसे पहले हमको इसके लिए एक बैटर तैयार करना होगा। ये बैटर है, इसमें मैदा और कॉर्नफ्लोर लेंगे 50% मैदा 50% कॉर्नफ्लोर दोनों की इक्वल क्वांटिटी रखेंगे। जब हम इसकी इक्वल क्वांटिटी रखेंगे इसमें पानी मिला के बैटर का हमको खास ध्यान ये रखना है कि ये हमारा बैटर पतला ना हो। ओके okay. और थोड़ा गाढ़ा हो। राइट right. अपने को उसी हिसाब से इसमें पानी मिक्स करना है। Perfect. इस हिसाब से આપણા જે બોલ્સ છે તે આપણે આને એકવાર કોટિંગ કરી અને પછી તેને ડીપ ફ્રાય કરવાનું રહેશે, તળવાનું રહેશે। તો તળવા માટે આપણે તેલ છે તે એક સાઈડ તરફ ગરમ થવા રાખી દીધું છે અને બીજી તરફ બેટર બનાવ્યું છે। બેટર છે તે મેંદો અને કોર્નફ્લોર આ બંનેનું બનશે। આ બંનેની આપણે સરખી માત્રા લેવાની છે ને તેની અંદર પાણી ઉમેરવાનું રહેશે। આપણી બેટરની કન્સિસ્ટન્સીનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે બહુ પતલું ના થઈ જાય આપણું બેટર। હા फिर हमको चाहिए फिर इसके बाद ब्रेड क्रम। ओके नॉर्मली हम हमारे यहाँ पैन को ब्रेड क्रम यूज़ करते हैं हम। ओके मार्केट में दूसरा ब्रेड क्रम आता है वो हम यूज़ नहीं करते हैं क्योंकि वो उसको फ्राई करने के बाद वो काला पड़ जाता है। ओके इसके लिए हम हमारे यहाँ पैन को ब्रेड क्रम यूज़ करते हैं। इसमें क्या जो हमारा बाउल है उसका कलर एकदम गोल्डन ब्राउन कलर का आएगा। ओके આપણે જે આપણા બોલ્સ છે તેને બેટરમાં કોટ કરી અને આપણે જે બ્રેડ ક્રમ્સ છે તેમાં રગદોળવાના રહેશે તો તેની માટે અહીંયા શેફે પેનકો બ્રેડ ક્રમ્સ છે તે લીધા છે। સૌથી પહેલા આપણે બોલ્સ સૌથી પહેલા બોલ ઇસમાં ડીપ કરીંગે હમ બોલ્સ ને આપણે સૌથી પહેલા બેટરમાં ડીપ કરશું ફિર ઇધર ડીપ કરીંગે फिर इसको हम इसमें लगाएंगे। આપણે આપણા બોલ્સ છે તેને સૌથી પહેલા મેંદા અને કોર્નફ્લોરના બેટરમાં ડિપ કરવાના રહેશે, ત્યારબાદ બ્રેડ ક્રમ્સમાં તેને રગદોળવાના રહેશે। એક પ્રોપર લેયર ફોર્મ થઈ જવું જોઈએ જે બેટર છે તેનું અને બ્રેડ ક્રમ્સ છે બંનેનું, તેનું આપણે ખાસ ધ્યાન રાખશું। તો આ જ રીતે આપણે આપણા બધા બોલ્સ છે તેને બંને વસ્તુની અંદર કોટ કરી લેશું। તો આ જ રીતે આપણે આપણા બધા બ્રેડ ક્રમ્સ છે બધા જે બોલ્સ છે તેને બ્રેડ ક્રમ્સમાં એકદમ સરસ રીતે કોટ કરી લીધા છે અને બીજી તરફ તમે જોઈ શકો છો કે આપણું તેલ છે એકદમ સરસ રીતે બોઇલ થઈ છે। તો અભી યે સબ હમને કોટિંગ કર દિયા। પરફેક્ટ अब हम इसको डीप फ्राई करेंगे। डीप फ्राई करते समय हमको दो चीज़ों का ध्यान रखना है, एक तो तेल ज़्यादा हीट ना हो। ओके तेल ज़्यादा हीट होगा तो जल भी सकता है। okay, तो अपने को क्या तेल की तेल का टेम्परेचर उस हिसाब से मेंटेन करके हल्की धीमी आंच में उसको छो
છોડી દેના પફ આપણે તેલનું જે ટેમ્પરેચર છે તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે ટેમ્પરેચર જો વધારે રહેશે તો આપણા બોલ છે તે તરત બળી જશે અને પ્રોપરલી કુક નહીં થાય અને ટેમ્પરેચર જો વધારે ઓછું રહેશે તો તેના તેલ બચ્ચા થવાના ચાન્સીસ વધી જાય છે એટલે આપણે એક મીડિયમ ફ્લેમ મેન્ટેન કરશું શેફ યહાં પર હમારા ઓઇલ પ્રોપરલી प्रॉपर टेम्परेचर पर है या इसको ज़्यादा में हीट करना होगा जी थोड़ा सा हल्का और थोड़ा गर्म करना पड़ेगा तेल ने आप जी रीते मैं जनावी प्रॉपर टेम्परेचर खास जरूरी है तो देनी माटे ने जी आप थोड़ू गरम थवा देशु अने गरम प्रॉपरली थाय त्यार बाद ज आपड़े आपड़ा बदा बॉल्स छे तेने तड़वा माटे तेल नी अंदर एड करवाना रहेशे शेफ यहाँ पे हम कौन सा ऑइल यूज़ कर रहे हैं ये हम अपना बेसिकली कुकिंग ऑयल यूज़ करते हैं यहाँ पे ओके जनरली रिफाइंड ऑयल होता है कुकिंग ऑयल वही यूज करते हैं राइट जी अपना रेगुलर घर में कुकिंग ऑयल हो रिफाइंड ऑयल हो तेमा ज तमे आ बॉल्स से देने कुक कर सको छो अब तेल गरम हो चुका है हमारा अब हम इसको इसमें फ्राई कर देंगे अपनो तेल छे ते गरम થઈ ગયું છે હવે આપણે બોલ્સ છે તેને આપણે આપડા ફ્રાય કરવા માટે તળવા માટે આપણે તેલ ની અંદર એડ કરી દેશું આપણે આપણા બધા બોલ્સ છે તેને પ્રોપરલી તેલની અંદર એડ કરી દીધા છે શેફ ઇસકો કિતની દેર તક કુક કરના હે હમે ઇસકો હમકો 1 સે 2 મિનિટ તક 1 મિનિટ યા 2 મિનિટ વો તેલ જબ તક યે ગોલ્ડન બ્રાઉન ના હો જાય તબ તક હમ ઇસકો ફ્રાય કરેંગે પરફેક્ટ આપણા જે બોલ્સ છે તે ક્રિસ્પી થાય તેનું આપણે ખાસ ધ્યાન રાખશું ગોલ્ડન બ્રાઉન કલર ના આવી જાય આપણા બોલ્સ નો જે બ્રેડ ક્રમ્સ છે ઉપર તે પ્રોપરલી કુક ના થઈ જાય ડીપ ફ્રાય ના થઈ જાય ત્યાં સુધી આપણે આપણા બોલ્સ છે તેને તળવાના રહેશે અને જે રીતે જણાવ્યું કે પ્રોપર ટેમ્પરેચર એક ધીમી આંચે આપણે આને કૂક કરશું તે જ રીતે આપણે આપણા બધા બોલ્સને એકદમ સરસ રીતે તળી લેવાના રહેશે તો જ્યાં સુધી આપણા સ્પાઇસી સ્પિનચ ચીઝ બોલ તળાઈ રહ્યા છે એકદમ ક્રિસ્પ બ્રાઉન થઈ જાય છે ત્યાં સુધી આપણે લઈ લઈએ એક નાનકડો વિરામ વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે ગોપાલ નમકીન પ્રેઝન્ટ સબ તક ડિલિશિયસ રસાડમાં આજે આપણે લોકો સ્પાઇસી સ્પિનચ ચીઝ બોલ્સ બનાવી રહ્યા છીએ જેની માટે આપણે આપણા ચીઝ બોલ છે તેને તેલની અંદર એકદમ સરસ તળવા માટે રાખી દીધા હતા અને 1-2 મિનિટ સુધી એને પ્રોપરલી ડીપ ફ્રાય કર્યું છે અને તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પ બ્રાઉન થઈ ગયા છે આપણા જે ચીઝ બોલ છે તે શેફ અમારે ચીઝ બોલ્સ ઓલમોસ્ટ રેડી લગ રહે આગે ક્યાં કરના अब इसको हम सर्व करेंगे परफेक्ट इसको सर्व करने के लिए इसके साथ हम एक दूसरा डीप देंगे अपना मेनिस पेस्टो डीप ओके इसमें हम क्या करेंगे सबसे पहले मेनिस को लेंगे मेनिस के साथ में पेस्टो सॉस ओके इसको हम अच्छे से मिक्सर कर लेंगे ओके और फिर मिक्स करने के बाद इसको हम આપણે આપણા જે બોલ્સ છે ચીઝ બોલ્સ છે તેને સર્વ કરવા માટે મેયોનીઝ પેસ્ટો ડીપ બનાવી દીધું છે તેની માટે મેયોનીઝ છે અને પેસ્ટો સોસ છે આ બંનેને આપણે પ્રોપરલી મિક્સ કરવાનું રહેશે શેફ ઇન દોનો કી ક્વોન્ટિટી હમે ઇક્વલ રખની હૈ ઇસ ડીપ કો બનાને કે લિએ ઇસ ડીપ મે હમકો પેસ્ટો સોસ થોડા સા હી લેના હૈ
और मेयोनीज सॉस थोड़ा ज्यादा लेना है। ओके આપણે જે આ ડિપ બનાવવાનું છે તેની અંદર મેયોનીઝની ક્વોન્ટિટી તેની માત્રા વધારે રાખવાની રહેશે અને પેસ્તો સોસની માત્રા આપણે ઓછી રાખવાની રહેશે। अब हम इसको प्लेटिंग करेंगे। આપણે આને પ્લેટિંગ કરશું। પ્લેટિંગ કરવા માટે ગાર્નિશિંગ માટે અહીંયા કેબેજ છે તેને યુઝ કરેલું છે શેફે। ઓલરેડી જ આપણા જે બોલ્સ છે તેટલા સરસ દેખાય છે કે પ્લેટિંગમાં તમારે વધારે ગાર્નિશિંગ કરવાની ખાસ જરૂર નથી। અને ઇસ તરહ સે હમ ઇસકો સર્વ કરેંગે। પરફેક્ટ। પેસ્તો અને મેયોનીઝ નું જે ડિપ બનાવેલું છે તેની સાથે આપણે આપણા બોલ્સ છે તેને સર્વ કરી દેશું। જી આપ ઇસકો ટેસ્ટ કરકે બતાઈએ કેસા લગા। આપણી જે આજની રેસિપી છે સ્પાઈસી સ્પિનચ ચીઝ બોલ્સ તે એકદમ તૈયાર છે અને તેની સાથે એક ડિપ પણ એક શેફે આપણને તૈયાર કરીને આપેલું છે। હવે આ રેસિપી હું તમને ટેસ્ટ કરીને જણાવીશ કે આનો ટેસ્ટ કેવો છે। જોઈ શકો છો કે આ બોલ છે તે એકદમ સરસ ક્રિસ્પ થઈ ગયા છે। બહારથી ક્રિસ્પ અને એકદમ અંદરથી સોફ્ટ છે। This is really delicious. Cheese balls આપણે બધા ખાતા હોય છે પણ cheese balls માં એક હેલ્ધી ટચ આપ્યું છે શેફે, તે ખૂબ જ સારો લાગે છે। નાના નામમાં જેટલા પણ ઇન્ગ્રેડિયન્ટ્સ આવે છે ચીઝનો તમને એકદમ સરસ ટેસ્ટ આવશે। આમ આપણે પાપરિકા નાખેલું છે એટલે એનો એકદમ સરસ સ્પાઇસી ટેસ્ટ છે। સ્પિનેચનો ટેસ્ટ એટલો નથી પણ આની ન્યુટ્રિશન વેલ્યુ ખૂબ જ સારી છે। તો સ્પાઇસી સ્પિનેચ ચીઝ બોલ્સ તમારા ઘરે બનાવવા માટે નોંધી લો એની સામગ્રી અને રીત। સ્પાઇસી સ્પિનચ ચીઝ બોલ્સ બનાવવા માટેની સામગ્રી: પ્રોસેસ ચીઝ 250 ગ્રામ, પાલક 200 ગ્રામ, ચીલી ફ્લેક્સ 1/2 ચમચી, ઓરેગાનો 1/2 ચમચી, મીઠું સ્વાદ અનુસાર, કાળી મરીનો ભૂકો 1/2 ચમચી, સફેદ મરીનો ભૂકો 1/2 ચમચી, બ્રેડ ક્રમ્સ કોટિંગ માટે, કોર્નફ્લોર 100 ગ્રામ, મેંદો 100 ગ્રામ, મેયોનીઝ ડીપ માટે, પેસ્તો સોસ ડીપ માટે, તેલ તળવા માટે, એરોમેટ પાવડર 1/2 ચમચી, સ્પિનેચ પેસ્ટ 1 ચમચી। સ્પાઇસી સ્પિનેચ ચીઝ બોલ્સ બનાવવા માટેની રીત: બાઉલમાં ચીઝ, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, કાળી મરીનો ભૂકો, સફેદ મરીનો ભૂકો, એરોમેટ પાવડર એડ કરી મિક્સ કરી લો। પેનમાં તેલ, બાફેલી પાલક, ચીલી ફ્લેક્સ, મીઠું, પાલકની પેસ્ટ એડ કરી તેને સૌતે કરે, ઠંડુ થાય બાદ તેને ચીઝમાં એડ કરી અને મિક્સ કરી લો। મિક્સચરના બોલ્સ બનાવી મેંદા કોર્નફ્લોરના બેટરમાં ડિપ કરી બ્રેડ ક્રમ્સમાં રગદોળી તળી લો। ગોલ્ડન બ્રાઉન થાય બાદ મેયોનીઝ અને પેસ્તો સોસના ડિપ સાથે સર્વ કરો। તો તૈયાર છે સ્પાઇસી સ્પિનચ ચીઝ બોલ્સ। સામગ્રી અને રીત નોંધી લીધા બાદ ચાલો જાણીએ શેફ પાસેથી કે આ રેસિપી તમારા ઘરે બનાવવામાં એવી કઈ બારીક બાબતો છે જેનું આપણે ધ્યાન રાખવાનું રહેશે। શેફ, આપ અમારે દર્શક મિત્રો કે લીએ એસી કોન સી ટિપ્સ દેના ચાહેંગે ઇસ રેસિપી કે રિલેટેડ, જો વો અપને ઘર પે જબ યે રેસિપી બનાએ તો ઉસકા ખાસ ધ્યાન રખના ચાહીએ ઉનકો। સ્પેનિશ ચીઝ બોલ બનાને કે લીએ હમકો 3 ચીજો કા ધ્યાન રખના હૈ। સબસે પહેલે તો ઇસમે જો હમ પાલક સૌતે કરતે હૈ ઉસમે સોલ્ટ કી માત્રા બહોત मतलब अपने को हिसाब से डालने का, क्योंकि उसमें हम प्रोसेस चीज़ में यूज़ करेंगे तो उसमें ऑलरेडी पहले से सॉल्ट होता है, इसलिए हमको सॉल्ट का सबसे पहले ध्यान रखना चाहिए। दूसरा हमको ऑयल का टेम्परेचर मेंटेन करना है। और तीसरा बैटर है वो ज़्यादा थिन ना हो और उसकी कंसिस्टेंसी अच्छी हो। परफेक्ट। શેફે જેટલું કીધું એનું આપણે ખાસ ધ્યાન રાખીએ છીએ, તો મારી ખાતરી છે કે ખૂબ જ ડિલિશિયસ ડિશ તમારા ઘરે જરૂરથી તૈયાર થઈ શકે છે। થેન્ક યુ સો મચ શેફ, અમારા દર્શક મિત્રો કે સાથે એટલી અચ્છી રેસિપી શેર કરવા માટે થેન્ક યુ। તો દર્શક મિત્રો, તમે જાણો છો કે અમે તમારી માટે લાવ્યા છીએ ક્વિઝ, જેના જવાબ દઈને તમે બની શકો છો લકી વિજેતા। તો નોંધી લ્યો આજના પ્રશ્નો: પ્રશ્ન નંબર 1, સ્પાઇસી સ્પિનચ ચીઝ બોલ્સ બનાવવાની માટે આપણે આની અંદર તીખાશ માટે શેનો ઉપયોગ કરેલો છે? પ્રશ્ન નંબર 2, આ રેસિપીની અંદર આપણે જે કોટિંગ કર્યું છે તે બેટરની અંદર કોર્નફ્લોર અને મેંદા આ બેની માત્રા કેટલી રાખવાની રહેશે? પ્રશ્ન નંબર 3,
આપણે આ બોલ્સને સેની સાથે સર્વ કરેલા છે? આ પ્રશ્નોના જવાબ તમે અબ તક મીડિયાના ફેસબુક અને યુટ્યુબ પેજના કમેન્ટ સેક્શનમાં પણ આપી શકો છો અને તમે જવાબ અમને વોટ્સએપ દ્વારા પણ જણાવી શકો છો. તો નોંધી લ્યો અમારો વોટ્સએપ નંબર 94266 72303, 9426672303. તો આજ માટે આપો મને રજા, કાલે પાછા આ જ સમયે આપણે ફરી પાછા મળશું ઇન ગોપાલ નમકીન પ્રેઝેન્ટ્સ અબ તક ડિલિશિયસ રસથાળ, પાવર્ડ બાય બાયો ક્લીનર, વેન્યુ પાર્ટનર ફિનેક્સ રિસોર્ટ રાજકોટ. ધન્યવાદ. આવા જ અવનવા વિડીયોઝ માટે અબ તકની ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરતા ના ભૂલશો. આ જ રીતે જોડાયેલા રહો અબ તક સાથે. ધન્યવાદ.